नमस्कार विद्यार्थी मित्रों, हूँ आशीष पंचाल। एक बार फरीथी हार्दिक स्वागत करूँ छूँ मारी यूट्यूब चैनल इजी एंड हैप्पी एजुकेशन में, ज्या तमने मळशे जीव विज्ञान लगता तमाम वीडियो। आज आप बात करीशू धोरण 11 जीव विज्ञान में प्रकरण 4 प्राणी सृष्टि, जेमा आज आप वर्ग विहम एटले के एविस विषय बात करीशू। मित्रों, विहम तो एवा प्राणियों के जेमना शरीर पर पिंछानु आवरण हो, याद रखो मित्रों, एवं प्राणियों के जेमना शरीर पर पिंछाओनु आवरण हो तेवा तमाम पक्षीओ धरावतो वर्ग एटले वर्ग विहम। पृथ्वी पर जोवा मळता जेटला भी पक्षीओ जे छे ए बधाज पक्षीओ ने आ वर्गनी अंदर समावेश करवामां आवे छे। आ प्राणियों जे छे ए सामान्य रीते चतुष्पादी प्राणियों तरीके ओळखवामां आवे छे। चतुष्पादी एटले के चार उपांगो धरावता प्राणियों। परंतु मित्रों, आ पक्षी समुदाय जे छे जे सामान्य रीते हवामां उड़वानी शक्यताओ धरावे छे, हवामां उड़वानुं कौशल्य धरावे छे, तो तेमना उपांगोनी वात करीए तो चार उपांगो एटले के बे जोड उपांगो, एक जोड अग्र उपांग, एक जोड पश्व उपांग। तो उपांगो पैकी जे अग्र जोड उपांग जे छे एटले के एक जोड जे उपांगो छे अग्र उपांगो, जे पांखोमां रूपांतरित थयेली होय छे। याद रखजो मित्रों, अग्र उपांगो जे छे ए पांखोमां रूपांतरित थयेली होय छे, जे सामान्य रीते तेने हवामां उड़वा माटे मददरूप थाय छे। याद रखजो मित्रों, तो पक्षी एटले के विहम वर्गनी अंदर जे पक्षीओ जे छे ए पक्षीओमां चार जोड जे बे जोड उपांगो एटले के चार उपांगो पैकीना अग्र बे उपांगो जे छे ए पांखोमां रूपांतरित थयेला होय छे, जे तेने हवामां उड़वा माटे मददरूप करे छे। तो ये मित्रों, बधा पक्षीओ हवामां उड़ी शकता नथी, मोटा भागना पक्षीओ हवामां उड़े छे, परंतु उदाहरण लईए तो सामरू, कीवी अने ईमो आ एवा पक्षीओ छे जे हवामां उड़ी शकता नथी, पण छतां पण तेओ पक्षीओमां समावेश करवामां आवे छे। हवामां उड़ी शकता नथी कारण के तेमनुं शरीरनुं कद जे छे ए वधारे होय छे अने તે ઉડવા માટે સક્ષમ નથી, પણ છતાં પણ તેમની અંદર પાંખોમાં રૂપાંતરિત થયેલું હોય છે। પશ્વ ઉપાંગોની વાત કરીએ મિત્રો, તો પશ્વ ઉપાંગો જે છે એ પશ્વ ઉપાંગો સામાન્ય રીતે ભીંગડાયુક્ત હોય છે। કેટલાક પક્ષીઓ એવા પણ છે જેની અંદર પગમાં એટલે કે પશ્વ ઉપાંગોની અંદર નખ કે નહોર જેવી રચનાઓ પણ હોય છે, જેમ કે સમડી અને ગીધ જેવા જે પક્ષીઓ જે છે એની અંદર નખ કે નહોર જેવી રચના હોય છે, જે તીક્ષ્ણ અણીવાળા હોય છે અને માંસાહારી પક્ષીઓ છે। સામાન્ય રીતે આ પશ્વ ઉપાંગો જે છે એ ભીંગડાયુક્ત હોય છે અને તેઓ ચાલવા, કૂદવા, તરવા માટે કે જે તે શાખાઓ કે જે તે શિકારને પકડવા માટે અનુરૂપ થયેલા હોય છે। સામાન્ય રીતે જે પાણીમાં જોવા મળતા બતક જેવા પક્ષીઓ જે છે એમના પશ્વ ઉપાંગો જે છે એ પાણીમાં સરળતાથી તરવા માટે અનુકૂલિત થયેલા હોય છે, જ્યારે માંસાહારી પક્ષીઓ જે છે એ શિકાર પકડવા માટે કે પછી શાખા ઉપર વૃક્ષો પર જોવા મળતા પક્ષીઓ જે છે એ શાખાઓને ડાળીઓને પકડવા માટે અનુરૂપ થયેલા હોય છે। સામાન્ય રીતે આ પક્ષીઓ જે છે બધા જ પક્ષીઓ હનુધારી હોય છે, એટલે કે જડબું જોવા મળે છે, પરંતુ તેમના જડબા જે છે એ જડબાનું રૂપાંતરણ ચાંચમાં થયેલું હોય છે। આ ચાંચ જે છે જે આપણા મનુષ્યના જે દાંત જે છે એ દાંતના જેવું કાર્ય કરે છે, એટલે કે આ ચાંચ જે છે ચાંચ સામાન્ય રીતે જે તે અનુરૂપ ખોરાકને ટુકડા કરવા માટે, દળવા માટે, કાપવા માટે વગેરે જેવું કાર્ય કરે છે। તો આમ જડબાનું રૂપાંતરણ જે છે ચાંચમાં રૂપાંતરણ થયેલું હોય છે, પક્ષીઓમાં દાંતનો અભાવ હોય છે। હવે ત્વચાની વાત કરીએ મિત્રો, તો બાહ્ય સ્વરૂપે તેમની ત્વચા જે છે ત્વચા ઉપર પિંછાઓનું આવરણ હોય છે અને ત્વચા જે છે એ શુષ્ક હોય છે। યાદ રાખજો મિત્રો, અગાઉ જ વાત કરી આપણે એમ કે ત્વચા જે છે ત્વચા ઉપર પિંછાઓનું આવરણ હોય છે અને શુષ્ક ત્વચા હોય છે। મોટાભાગની જે પ્રાણીઓની વાત કરીએ તો મોટાભાગના પ્રાણીઓમાં ત્વચામાં ચોક્કસ પ્રકારની ગ્રંથિઓ રહેલી હોય છે, પરંતુ પક્ષીઓની વાત કરીએ તો પક્ષીઓમાં તલ ભાગે એકમાત્ર ગ્રંથિ તૈલ ગ્રંથિ આવેલી હોય છે, એના સિવાય ત્વચા ઉપર કોઈ પણ પ્રકારની ગ્રંથિ જોવા મળતી નથી। યાદ રાખજો મિત્રો, માત્ર પૂંછડીના તલ ભાગે
તૈલ ગ્રંથિ આવેલી હોય છે, એના સિવાય કોઈ પણ પ્રકારની ગ્રંથિ જોવા મળતી નથી। સામાન્ય રીતે પાચન માર્ગ જે છે સંપૂર્ણ હોય છે, પરંતુ પાચન માર્ગમાં અન્ન સંગ્રહાશય અને પેશણી જેવા વધારાના કોટરો પણ હોય છે। યાદ રાખજો મિત્રો, અન્ન સંગ્રહાશય કે પેશણી જેવા વધારાના કોટરો પણ હોય છે। શ્વસનની વાત કરીએ તો શ્વસન જે છે એ ફેફસાઓ દ્વારા થાય છે। યાદ રાખજો મિત્રો, પક્ષીઓમાં શ્વસન જે છે એ ફેફસાઓ દ્વારા થતી પ્રક્રિયા છે। અંતઃકંકાલની વાત કરીએ મિત્રો, ખાસ સમજવાનું છે અહીંયા અંતઃકંકાલ। તો અંતઃકંકાલ જે છે એ અસ્થિઓનું બનેલું હોય છે, પરંતુ અસ્થિઓ જે છે છિદ્રિષ્ઠ હોય છે। યાદ રાખજો મિત્રો, અંતઃકંકાલ જે છે એ અસ્થિઓનું બનેલું હોય છે, પરંતુ અસ્થિઓ જે છે એ છિદ્રિષ્ઠ હોય છે। સામાન્યતઃ જે લાંબા અસ્થિઓ જે છે એ લાંબા અસ્થિઓમાં વાતાશયો એટલે કે હવા ભરેલા કોટરો પણ આવેલા હોય છે। મિત્રો આવું શા માટે? તો આપણે બધા જાણીએ છીએ એમ કે પક્ષીઓ જે છે એને હવામાં ઉડવાનું હોય છે, અને હવામાં ઉડવા માટે તેમના શરીરનું વજન જે છે એ બને તેટલું ઓછું હોવું જોઈએ। તો અસ્થિઓ જે છે એ અસ્થિઓ જો નકોર હોય એટલે કે સંપૂર્ણ હોય તો તેમનું શરીરનું વજન જે છે એ વધી જાય છે, જેથી તેઓ શરીરના વજનના કારણે હવામાં સરળતાથી ઉડી શકતા નથી। આ પક્ષીઓમાં અસ્થિઓ જે છે એ છિદ્રિષ્ઠ હોય છે, અને અસ્થિઓમાં વાતાશયો એટલે કે હવા ભરેલા કોટરો પણ આવેલા હોય છે। શરીરમાં પણ આવા વાતાશયો જે છે એ લગભગ 9 જોડ જેટલા વાતાશયો એની અંદર આવેલા હોય છે। આવા વાતાશયોના કારણે તેમના શરીરનું વજન જે છે એ ઓછું થાય છે અને તેઓ હવામાં સરળતાથી ઉડી શકે છે। સામાન્ય રીતે આ વાતાશયો જે છે એ વાતાશયો સીધે સીધા ફેફસા સાથે સંકળાયેલા હોય છે, એટલે કે ફેફસાઓ સાથે જોડાયેલા હોય છે, જેથી કહી શકીએ છીએ કે વાતાશયો જે છે એ વાતાશયો શ્વસનમાં પણ મદદરૂપ થાય છે। હૃદય જે છે ચતુષ્કોટરીય છે, જેમાં ઉપરના 2 કોટરો અને નીચેના 2 કોટરો। 2 કોટરો જે છે જે કર્ણકો તરીકે ઓળખાય છે, ઉપરી 2 કોટરો અને નીચેના 2 કોટરો જેને આપણે ક્ષેપક તરીકે ઓળખીએ છીએ। તો આમ સ્પષ્ટ 4 કોટરોમાં વિભાજિત થયેલું હૃદય ધરાવે છે। સામાન્ય રીતે પક્ષીઓની અંદર હૃદયમાંથી મહાધમની કમાન જે છે એ જમણી બાજુએ વળેલી હોય છે, મનુષ્યની અંદર ડાબી બાજુએ વળેલી હોય છે। યાદ રાખજો મિત્રો, મનુષ્યની અંદર સસ્તન સમુદાયમાં ડાબી બાજુએ વળેલી હોય છે, જ્યારે પક્ષીઓમાં મહાધમની કમાન જે છે જમણી બાજુએ વળેલી હોય છે, જે આકૃતિમાં તમે સરળતાથી જોઈ શકો છો। ઉષ્ણ રુધિરવાળા સમતાપી પ્રાણીઓ છે। હવે મિત્રો યાદ રાખજો, પ્રાણીઓ જે છે પક્ષીઓ જે છે એ ઉષ્ણ રુધિરવાળા સમતાપી પ્રાણીઓ છે। સમતાપી એટલે શું? તો એવા પ્રાણીઓ કે જે કોઈ પણ સ્થિતિમાં પોતાના શરીરનું તાપમાન જાળવી રાખવા માટે સક્ષમ હોય। યાદ રાખજો મિત્રો, કોઈ પણ પરિસ્થિતિમાં પોતાના શરીરનું તાપમાન જાળવી રાખવા માટે સક્ષમ હોય તેવા પ્રાણીઓને સમતાપી પ્રાણીઓ કહે છે। પોતે પોતાનું તાપમાન જાળવી રાખે છે એટલા માટે તેને સમતાપી પ્રાણીઓ તરીકે ઓળખવામાં આવે છે। લિંગભેદ જોવા મળે છે, એટલે કે સ્પષ્ટ રીતે નર અને માદા આપણે તેને ઓળખી શકીએ છીએ। સામાન્ય રીતે પ્રાણીઓ જે છે અંડ પ્રસરવી છે, એટલે કે ઈંડા સ્વરૂપે બચ્ચા મૂકે છે, ઈંડા મૂકે છે। વિકાસ જે છે એ સીધો જોવા મળે છે। યાદ રાખવાનું છે મિત્રો, વિકાસ જે છે એ સીધો જોવા મળે છે। ઉદાહરણની વાત કરીએ, તમામ પક્ષીઓ જે છે એ આના ઉદાહરણ છે, જેમ કે કાગડો, કબૂતર, પોપટ, મોર, ગીધ, પેગ્વિન વગેરે જેવા પક્ષીઓ જે છે એ પક્ષીઓ વિહંગ વર્ગના ઉદાહરણ છે। તો આશા રાખું મિત્રો કે વિહંગ વર્ગ વિશે સંપૂર્ણ તમને માહિતી મળી ગઈ હશે। જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે જ બાજુમાં રહેલું 2 આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। થેન્ક યુ।